भक्तिनी व्याख्या शुं एनुं डेफिनेशन शुं? तो भक्तिनी व्याख्या भक्ति मार्गना त्रण आचार्यो कहेवाय। त्रण आचार्य नारद जी, व्यास जी अने सांडिल्य मुनि। आपणा हिंदू संस्कृति में आ त्रण ऋषिओए भक्तिनी प्रधानता गाई छे, भक्तिना सूत्रो आपणने आप्या छे, भक्तिनी व्याख्याओ करी छे। पहला छे सांडिल्य मुनि, एमणे भक्ति सूत्र लखता कह्युं सा परानु रक्ति ईश्वरे। भक्ति एटले शुं? प्रभु मां रहेली परम अनुरक्ति एनु नाम भक्ति छे। सर्वोच्च प्रेम एनु नाम भक्ति। एम त्रणेय व्याख्या लगभग समान अने एकबीजाने आगळ वधारनारी छे। एज रीते बीजी व्याख्या आपी नारदजी। तो घणीवार नारदजी ने आपणे हसीनुं पात्र समजता होईए छे, क्या कोई बेजराणी वच्चे झगड़ा करावे तो ये क्या क्या नारद जी जो बने छे। पर नारद जी भक्ति मार्ग ना आचार्य छे। भगवान नी लीला अथवा जेटला पण पुराणो छे ए समस्त पुराणों ना केंद्र मां नारद जी रहेला छे। अने नारद जी ने हसी काढवा जेवा नथी, ए भक्ति मार्ग ना आचार्य कहेवाय छे। पोते अपयश माथे लईने पण भगवान नी लीला मां सहायक थाय छे। नारद जी भक्ति सूत्रों आप्या छे, 84 सूत्रों। सातु अस्मिन् परम प्रेम रूपा अमृत स्वरूपा च यह लब्ध्वा अपमान सिद्धो भवति अमृतो भवति तृप्तो भवति। नारद जी भक्ति ने व्याख्या करता कहे छे, सा कहू कि आ भक्ति केवी छे? सातु अस्मिन् परम प्रेम रूपा अमृत स्वरूपा च, परम प्रेम रूप भगवान मां, जे मन भगवान मां परम प्रेम थी भरायेलू होय ए भक्ति थी भिजायेलू कहेवाय। अने अमृत रूप छे, ए अमृत नु पान कर्या पछी जेम कोई मृत्यु ने प्राप्त न थाय एवा भक्ति रूपी अमृत नु पान करीने पण अमरत्व आवे। अने अमरत्व एटले केवल कोई शरीर जीवतु रहे ए ज नथी, अमरत्व अनेक प्रकार छे। कोईनी याद मां जीवू ए पण अमरत्व छे, कोई नी प्रेरणा में जीवू ए पण अमरत्व छे, कोई ने कोई ना इंस्पिरेशन में रहो ए पण अमरत्व छे। आजे हजारो वर्षो थई गया पण केटला महापुरुषो आजे पण आपणा बधाना मन में जीवे छे, एमनो मृत्यु केम मानी शकाय? ए अमरत छे। तब नारद जी आपणे तो सीधी भक्ति नवदा भक्ति पर चर्चा करवी छे। त्रीजी व्याख्या जे महाप्रभु जी श्री वल्लभाचार्य जी स्वीकार करी छे नारद ए व्यास जी नी व्याख्या। व्यास जी व्याख्या करता कहे छे महात्म ज्ञान पूर्वस्तु सुदृढ़ सर्वतोधिक स्नेह इति भक्ति। बहुत सुंदर उंडाण पूर्वक नी भक्ति नी व्याख्या नारद जी व्यास जी आपे। त्रण स्टेप मां व्याख्या करता व्यास जी समझावे छे। सौथी पहेलू महात्म ज्ञान पूर्वस्तु, तमे जेने मानो छो एने जाणो छो खरा। अपने अमारा श्रीनाथ जी, अमारा यमुना जी, अमारा महाप्रभु गाता है मारा घट मां बिराजता श्रीनाथ जी यमुना जी महाप्रभु जी, मारा घट मां बिराजता श्रीनाथ जी यमुना जी महाप्रभु जी। श्रीनाथ जी बोलिए छे, महाप्रभु जी बोलिए छे, यमुना जी बोलिए छे, एमना चित्रों ने रोज पगे लागे। પણ જેને માનીએ છે એને જાણીએ છે ખરા, જેના નામને કંઠી ગળામાં ધારણ કરી છે અને એને જાણશો નહીં, એના મહાત્મનું જ્ઞાન તમને નહીં હોય તો જીવનની કોઈ પણ નાની મોટી ઘટનાઓ તમને એના માટે અભાવ લાવી દેશે। કોઈનું પણ આકર્ષણમાં આકર્ષિત થઈ એને છોડીને ફાફા મારતા થઈ જશે, કારણ તમને એનું મહાત્મ્ય ખબર નથી કે એનાથી અધિક એનાથી વધારે કોઈ આપવા સમર્થ નથી, એને છોડીને હું ક્યાં ફાફા મારવાનો? શ્રી વલ્લભથી વધારે મારા ગુરુ રૂપે બિરાજે છે, એમનાથી મોટું કોણ છે? અને આપણે એને છોડીને ફાફા મારવા લાગી, શ્રી યમનાજીથી કૃપાળુ દયાળુ બીજું કોણ છે? કારણ મહાત્મ જ્ઞાનનો અભાવ।
કે એના વિશે ક્યારે વાંચ્યું નહીં, એના વિશે ક્યારે સાંભળ્યું નહીં, એના વિશે ક્યારે જાણ્યું નહીં. જયારે બીજા લોકો એના મહાત્મ્ય આટલા ગાય છે, પણ આપણે વૈષ્ણવ થઈને પણ એનું મહાત્મ્ય ન જાણી શકીએ. તો ભક્તિનું પહેલું પાસું છે મહાત્મ જ્ઞાન પૂર્વક. જેને ભજો છો, જે તમારા ઈષ્ટ છે, જે તમારા આરાધ્ય છે, એને સૌથી પહેલા એનું મહાત્મ જ્ઞાન તમને હોવું જોઈએ. કે છો એ છે કોણ, એ તત્વ શું છે. ગીતાજીમાં એના માટે શું લખાયું છે, ભાગવતજીમાં એના માટે શું લખાયું. જો કોઈ વ્યક્તિનું કોઈ ગમે તેટલા વખાણ કરતા હોય, પણ એનું નામ ગીતાજીમાં કે ભાગવતજીમાં એના માટે કંઈક છે, પુરાણોમાં કંઈક છે, શાસ્ત્રોમાં કંઈક છે. દુનિયામાં મહાન લોકો ઘણા છે, પણ એ દરેક મહાન લોકો ઈશ્વરના અવતાર નથી હોતા. એની શ્રેષ્ઠતા વંદનીય છે, એની મહાનતા વંદનીય છે, પણ એનું મહાત્મ ક્યાં છે. તો નાશવંતજી, પણ આપણા પર તો ઠાકોરજી એવી કૃપા કરી કે આપણા માટે પ્રભુ જ મહાપ્રભુ બનીને ભૂતલ પર પધારે. તો એ શ્રીનાથજી બાબા, શ્રી કૃષ્ણ. ઘણા તો પૂછે આ શ્રી કૃષ્ણ અને શ્રીનાથજીમાં ફરક શું. કોઈ ફરક નહીં, એ જ શ્રી કૃષ્ણ શ્રીનાથજી છે. શ્રીનાથજી એટલે શ્રી ગોવર્ધન નાથજી, જેને ગિરિરાજને ધારણ કર્યા. તો એ જ શ્રી કૃષ્ણ, એ જ શ્રીનાથ. તો મહાત્મ જ્ઞાન, જેને ભજો છો સૌથી પહેલા એને જાણો, એનું સ્વરૂપ, એનો સામર્થ્ય અને એનો સ્વભાવ. એટલે ભાગવતજીના મહાત્મ્યમાં પહેલા શ્લોકમાં પ્રભુના મહાત્મ જ્ઞાનને સમજાવતા કહ્યું, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. પ્રભુનું સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય કરે છે, અને તાપત્રય વિનાશાય, ત્રિવિધ દુઃખોને હરનારો પરમાત્મા, એવો સુકોમળ સ્વભાવ વાળો પરમાત્મા. તો ભક્તિની વ્યાખ્યામાં પહેલું અંગ મહાત્મ જ્ઞાન. મહાત્મ જ્ઞાન થતા જ તમને આદર ભાવ આવશે. તમે દુનિયામાં ઘણું બધું જાણ્યું, પણ જેમાં આપણું કલ્યાણ છે, જેમાં આપણા આત્માનું ઉદ્ધાર છે, એવું કઈ વાંચ્યું, એવું કઈ જાણ્યું. પ્રસંગમાં કહેતા ને કે એક બહુ જ મોટો વિદ્વાન માણસ ફરતો ફરતો ગામડામાં આવ્યો. બીજું ગામડામાં કોઈ ફરવાની જગ્યા, એક તળાવ છે, તળાવમાં બેઠો તળાવમાં, અને પેલો નાવિક લેતો જાય આગળ તળાવમાં, અને વચ્ચે આવ્યા તળાવની, અને બહુ ભણેલો હોય ને ચૂપ ના રહી છે. એમ થયું કે અત્યારે કઈ ભૂગોળ ની ખબર છે, ના વાળા થયું કે ભાઈ ભાઈ પૈસા મને કઈ ભૂગોળ કર, તને ભૂગોળ નથી આવડતું, તને તો 25% જીવન પાણીમાં છે, તને કઈ આ દેશના ઇતિહાસ ની ખબર છે. હું ગામડામાં રહે મને કે ઇતિહાસ 50% જીવન તારું પાણી. અચ્છા તને કઈ વિજ્ઞાન વિશે ખબર છે, કયું વિજ્ઞાન, હું ક્યાં જાણવાનું, હું તો નાવ ચલાવું બેઠું. 75% એટલામાં એવું વાવાઝોડું આવ્યું, વાદળો ઘેરાયા, એટલું જળ વરસવા લાગ્યું, તળા પાણીમાં નાવમાં ભરાવા લાગ્યું, ભરાવા લાગ્યું. ત્યારે પેલા એ કહ્યું કે અરે મહાપુરુષ, તમને તરતા તો આવડે છે ને? તો કે તરતા નથી આવડે, તમારું તો 100% જીવન પાણી પાડે. એમ જ બધું શીખ્યા, બધું ભણ્યા, બધું જાણ્યું, પણ જેનાથી આત્માનો ઉદ્ધાર થાય એવું જો કાંઈ ન વાંચ્યું તો આપણું 100% જીવન પાણી માટે. ભલે ડોક્ટર થયા, વકીલ થયા, લોયર થયા, સીએ, જે બી થયા, બધું જ વંદની પુરુષાર્થ કરવો જોઈએ, પણ ખૂબ કરવો જોઈએ. કાર્ય કૌશલમ યોગ, ગીતાજીમાં ભગવાન કહે છે, જે કાર્ય મળ્યું છે તે કુશળતાથી કરો, એ જ યોગ છે. પણ જેનાથી આત્માનું કલ્યાણ થાય એના માટે જો વ્યક્તિ પુરુષાર્થી નથી હોતો તો પછી ક્યાં પોતાનું અહિત કરી રહ્યો છે. ભગવાન પ્રત્યેની ભાવના નથી પ્રગટ કરતો, એના શરણમાં નથી જતો, તો ક્યાં એનું ભેગું કરેલું જ એના જીવનનું બંધન બની જશે, એના જીવનનો ભાર બની જશે, અને એમાં જ માણસ ડૂબી જશે. એટલા માટે
महात्म ज्ञान पूर्वक सौथी पहला प्रभु ने जाण जाणशो ने तो जीवन की कोई पण गमे तेवी घटना घटशे भगवान में क्यारे अभाव घना आम जो मारो तो भाव ज उड़ी गयो अरे भाव तो नहीं आपने धारणा थी कि आपने श्रद्धा है श्रद्धा उल्टा नु दुख आवे ने तो वधे कारण आ दुखना दिवसों में बचावनारो एक ठाकुर जी छे मानस आवीने अफसोस करी देशे आश्वासन आपी देशे पण आशीर्वाद आपनारो तो ठाकुर जी छे दुख थी उगारनारो तो भगवान सुखावसाने इदमेव सारम दुखावसाने इदमेव गेयम् देहावसाने इदमेव जाप्यम् गोविंद दामोदर माधवेति महात्म ज्ञान जान महात्म ज्ञान पूर्वस्तु बीजो अंग सुदृढ़ महात्म ज्ञान जान छो ने तो दृढ़ता आवी जशे કે હું જેની શરણે છું એ સર્વસમર્થ છે એને અસમર્થ જાણશો તો ભટકતા રહેશે કોઈ એમ કે અરે આ તો ઠીક પણ તું આમ શનિવારે અહીંયા નથી જતો મંગળવારે આમ નથી કરતો બુધવારે આ નથી કરતો ગુરુવારે આ નથી કરતો આમ વારે વારે ભગવાન બદલવા એ તો કોઈ શાસ્ત્રમાં નથી લખતું ખબર નહીં અત્યારે લોકો તો વાર જોઈને ભગવાનને નમે સોમવારે નાનો મંગળવારે નાનો બુધવારે નાનો કોને આમ કહ્યું કે વાર જોઈને ભગવાન નક્કી કરો મૂળ વાત છે જેને ભજો છો એના થઈને એને ભજો છો સુદૃઢ દૃઢતા છે અને દૃઢતા એને કહેવાય કે ગમે તેવા સંજોગો આવી જાય પણ આપણા મનમાં ક્યારે એના માટે શંકા ના આવે એ જ દૃઢતા કહેવાય મને ક્યારે વિચલિત ન થાય એક ક્ષણ માટે પણ એવો વિચાર ના આવે કે શું ઘણી વાર આપણે શું વાતે વાત ભગવાન હોય તો આમ થઈ જાય ભગવાન હોય વારે વારે હવે તમે માટીનો ઘડો લેવા જાઓ તો ટકોરો ઘડા પર મારો કે કુંભારના માથે મારો બાજુ કુંભાર બેઠો એટલે ટકોરો મારો અને બરાબર વાગે તો ઘડો બરાબર હશે આપણે બધા કુંભારના માથે મારી જો ભગવાન તું હોય એટલે કે હું તો છું પણ તું ન ખોટો છું હું તો છું પ્રભુ કહે જો તું સાચો હોય તો હું તો સાચો જ છું ખોટો તું છું તારી સમજ ખોટી છે વારે વારે દરેક સંજોગોમાં ભગવાનના માથે ટકોરા મારવાની જરૂર નથી આપણી સમજણ જો એટલે કહ્યું કે મને ભગવાને જયારે આપણને બુદ્ધિ આપી મન આપ્યું બહુ દઈ દીધું ના તમે ચોથું નથી માનવું એટલે કહ્યું હૈયું મસ્તક હા ભગવાને આપ્યું છે દુઃખના ઉપાય શોધી શકાય એવી સમજ ભગવાને આપી છે એટલા માટે ગમે તેવા સંકટના દિવસ આવે ભગવાન આપણો સહારો છે ભગવાન ક્યારે કોઈનો શત્રુ નથી હોતો ઘણાને એમ થાય કે બધા ઉપર ભગવાન મેં શું બગાડ્યું છે જ ખબર નથી પડતી ભગવાન ક્યારે કોઈનું બગાડતો નથી ભગવાન બધાને બચાવે ઈશ્વર રક્ષક છે અને એને રક્ષક રૂપે જીવનમાં સ્વીકારશો ને તો એ પ્રતિપલ આપણી રક્ષા કરતો જ હોય છે ન ગમતું થયું એ યાદ રાખી રાખી ભગવાનને કોસતા રહીએ પણ આજ સુધી જીવનમાં કેટલું બધું ગમતું થયું ત્યારે એને પગે લાગ્યા જો દુઃખ આવે ને પણ હું જ કે વાય ની મને જ કે દુઃખમાં તો કે સુખમાં ક્યારે કહ્યું કે તમને કાર આવી ગઈ વાય ની મને જ કેમ કાર આપો છો મને જ કેમ ઘર આપ્યું મને જ કેમ ધન આપ્યું મને જ કેમ સારી જોબ આપી દુનિયામાં આટલા બધા લોકો છે મને જ શા માટે આપો આવું ક્યારે વિચારે અરે આપણે તો લાયક જ છીએ ને એટલે સુખને લાયક છીએ દુઃખને લાયક નથી આપણને એમ લાગે એટલે પુણ્યોને ભોગવવા માટે તૈયાર છે પણ પાપને ભોગવવા તૈયાર નથી એટલે માણસને પાપ કરવામાં આવે મજા પણ ભોગવવા છે પુણ્ય પાપ ભોગવવા ઈચ્છતો નથી એ કરવામાં મજા આવે પણ એનું ફળ એને જોઈતું નથી એ તો મળવાનું જ છે એનાથી બચી શકાતું
कोहु न काहु सुख दुख कर दाता निज कृत कर्म भोग ही सब प्राप्त। कोई कोई ने दुख नहीं आपत, कोई कोई ने सुख नहीं आपत, आपड़े ज आपड़ा करेला भोगवीए छे। जारे तमारा दुख ना मूल मा तमे पोतानी जात ने जोशो ने तो दुख आ पेड़े नानो थई जशे। ते तो मैं तो काई खोटू कर्यु नथी, घणी वार लोको एम के માણસ ને પોતાનું કરેલું ખોટું દેખાય, યાદ આવે ત્યારે ન થાય। તો જીવનના સંજોગો છે, સુદૃઢ ગમે તેવા સંજોગો આવે એક વસ્તુ નક્કી કરી લેવી કે મારી શ્રદ્ધા ભગવાન પરથી ક્યારે વિચલિત ન થાય, અને મજબૂત રહેશો ને તો ધીમે ધીમે બધું અનુકૂળ થઈ જશે। તમે કેટલા વ્યક્તિઓથી ભાગશો, તમે આની જોડે અનુકૂળ, એનાથી ભાગે, આનાથી ભાગે, આનાથી ભાગે, આ ક્યાં જઈને ઉભા રહીશ? દુનિયામાં ભાગવાનો કોઈ અંત જ નથી। જે વસ્તુ અને વ્યક્તિને અનુકૂળ કરી સ્થિર થવાની કોશિશ કરે છે એ સ્થિર નથી થઈ શકતો, પણ જે સમજણને આગળ રાખીને ચાલે છે એના જીવનમાં શાંતિ અને સુખ આવતું હોય છે। એટલા માટે મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ અને સર્વતો અધિક સ્નેહ ઇતિ ભક્તિ, અને સર્વથી અધિક પ્રેમ કે જેની પાછળ બધું છોડી શકાય, જેમ ગોપીજનો છોડીને ભાગે। કે વ્રજમાં વાસલડી વાગી, કે વ્રજમાં વાસલડી सैयर हो तो झबकी रे जागी, सैयर हो तो झबकी रे जागी रे। के लगनी मोहन संग लागी रे, के लगनी मोहन संग लागी रे। के વાસલડી વાગી, કે વ્રજમાં વાસલડી વાગી। જાગો મન લાગ્યો ગોપાલ સો, તાહી ઓર કેસે ભાવેરી, લેકર બીન દૂધ મે રાખો જલ બિન સચ નહીં ભાવેરી, જો સુરાર મે ભૂમિ ચલત હે બિન ન કાહુ જનાવે। જેનું મન ઠાકોરજીમાં લાગ્યું હોય એને બીજે ક્યાં રસ આવા, સર્વતો અધિક સ્નેહ જેની પાછળ બધું છોડવા તૈયાર છે। જો ઘણી વાર આપણને એમ લાગે પ્રભુ માટે મેં આ છોડ્યું, પ્રભુ માટે આ મૂકી દીધું, પ્રભુ માટે આ લઈ આવ્યો, ઠાકોરજીને મારા ઘરે પધરાવવા મેં આટલું આટલું કર્યું, અને પાછા છાતી બોલાવીને ફરતા હોય આટલું આટલું મેં ઠાકોરજી માટે, પણ તમારા ઘરે આવવા ઠાકોરજીએ કેટલું છોડ્યું એ તો આપણે વિચારતા જ નથી। એણે તો તમારા ઘરે આવવા પોતાનું વૈકુંઠ છોડ્યું, પોતાનું ગરુડાસન છોડ્યું, પોતાનું કૌસ્તુભ મણિ છોડ્યું, પોતાને રોજ ધરાતા 56 ભોગ છોડ્યા, પોતાના લક્ષ્મીજી છોડ્યા, પોતાના વ્રજભક્તો છોડ્યા, આટલું છોડીને ભગવાન તમારા ઘરે આવે, અને આટલું છોડ્યા પછી પ્રભુ ઘરે આવે છે, અને આપણે નાની નાની એની આપેલી જ વસ્તુમાં થોડો કોમ્પ્રોમાઇઝ કર્યો અને આખા જિંદગી ભગવાનને યાદ અપાવતા, આટલું આટલું પ્રભુ તમારા માટે કર્યું તોય તમે મારું ધ્યાન ના રાખો, પ્રભુ કે મેં તને કહ્યું તું કર। એક વસ્તુ યાદ રાખો, ક્યારે પણ આપણા કરેલા ભજન, આપણા કરેલા સત્કર્મો, આપણા કરેલા પુણ્યો ઠાકોરજીને ગણાવવા નહીં, કારણ કે પ્રભુ તો અગ્નિરૂપ છે, એમાં પાપ સ્વીકારશો ને તો પાપ ખતમ થઈ જશે, અને પુણ્ય કહી દેશો તો પુણ્ય બળી જશે, એ તો અગ્નિરૂપ છે। એટલા માટે ક્યારે પણ આપણે પ્રભુ માટે શું કર્યું, કારણ કે આપણે જે કાંઈ પણ કર્યું છે એના આપેલા સામર્થ્યથી જ કર્યું છે, એ આપણી ભીતર બિરાજે છે, એણે જોવાની શક્તિ આપી, એણે બોલવાની શક્તિ આપી, એણે પુરુષાર્થ કરવાની શક્તિ આપી, અને ત્યારે આપણે જીવનમાં આ બધું ભેગું કરી શક્યા। એના મૂળમાં તો ઈશ્વર જ છે। આપણે ભલે મેં આ ધર્યું, ખરેખર કોઈ વ્યક્તિ મેં હીરો ભગવાનને ધર્યો, હવે એક વ્યક્તિ ભગવાનને હીરો ધર્યો, આમાં લાભ આખા કોને હતો, કોનો? ભગવાન ભૂમિમાં નાખેલો, ખોદનારને પૈસા મળ્યા, માલિકને પૈસા મળ્યા,
कॉन्ट्रैक्टर ने पैसा मळ्या, घसदार ने पैसा मळ्या, शोरूम सुधी वेचदार ने पैसा मळ्या, आम करता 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 भगवान नो हीरो भगवान पासे आयो अने लाभ बधो माणस लई गयो। हतु थयेलु एणे पूछ्यो तो कटकी करी माणसे अने भगवान नो हीरो भगवान ने पहोंच्या, मैं भगवान ने हीरो धरे, अरे तू नंग छु तू शू हीरो धरो। हतु हेलु एनु एना सुधी केटला लोकोए कटकी करीने पहोंचाड्यो અને પછી આપણે ફૂલાવી પડી કે હીરો ભગવાન એનો જ છે એમ। આ જે કાંઈ પણ જીવનમાં મળ્યું છે એનું જ આપેલું છે। અને આ વસ્તુ જ્યારે મનમાં વિચાર આવશે કે પ્રભુ ત્વદીય વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પિત, આ તારું છે અને તને ધર્યું છે, તે મને જે સમજણ આપીને કે તારું તને આપું, બસ એ સમજણ આપવા બદલ તારો ઉપકાર છે। કારણ કે સાધારણ વ્યક્તિને તો એમ જ લાગે કે મારા માટે હતું, મારી બુદ્ધિ, મારી મહેનત, મારો પુરુષાર્થ અને મેં મેળવ્યું એટલે મારું જ। આજ એની અજ્ઞાનતા છે, તારું આપેલું તારા સુધી પહોંચાડવું એમાં જીવનું કલ્યાણ છે। તો મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતો અધિક સ્નેહ સર્વથી અધિક પ્રેમ। અને કનેક 84-200 વૈષ્ણવની વાર્તા જો વાંચતા હો કેટ કેટલા પ્રસંગો આપણને મળે છે કે પ્રભુ પાછળ બધું છોડવા તૈયાર થયા પણ પ્રભુને ક્યારે ન છોડે। દમલાજીની વાર્તામાં દામોદર સરસાનીજી પહેલા વિષ્ણુ ભાઈઓમાં ભાગલા પડી રહ્યા છે અને અટારી ઉપર બેઠા છે, રસ્તાના રાજમાર્ગ પર દ્રષ્ટિ કરીને બેઠા છે, મારો વલ્લભ પધારતા જાયદાદે કબ બટી ભાઈઓ, જાયદાદો મેં બટ ગયે ભાઈ, મિલકત લોકોમાં વેચાતી નથી, મિલકત થી લોકો વેચાઈ જાય। આપણે જોઈએ આપણે કે મિલકત વેચી, અરે વેચી નહીં, લોકો વેચાઈ ગયા, મિલકત તો ત્યાંની ત્યાં નહીં। અને દમલાજી એ ભાઈઓમાં ભાગલા પડી રહ્યા છે, દમલાજી નું ધ્યાન ત્યાં જ્યાં મહાપ્રભુજી પધારે છે, કૂદકો મારી ચરણોને પકડી લે છે, આભા એની પાછળ બધું છોડવા તૈયાર છે। અનેક અનેક વાર્તા પ્રસંગો તો ઘણા બધા છે, અનેક અનેક ઘટનાઓ અને પ્રસંગોથી જાણી શકાય। તો આ ભક્તિની વ્યાખ્યા કરી મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતો દિક્ષને ઇતિ ભક્તિ। અને આ ભક્તિ શાસ્ત્રોમાં અનેક પ્રકારની બતાવી છે। એ જ ભક્તિને તમે ગીતાજીમાં જુઓ યા ભાગવતજીમાં જુઓ, તો ભાગવતજીમાં કપિલ ભગવાન માતા દેવભૂતિને ચાર પ્રકારની ભક્તિની વાત કરે છે, તામસ ભક્તિ, રાજસ ભક્તિ, સાત્વિક ભક્તિ અને નિર્ગુણ ભક્તિ। આ ચાર પ્રકારની ભક્તિની ચર્ચા કરે અને ગીતાજીમાં તો આખો ભક્તિ યોગ ભગવાને કહે છે 12મો અધ્યાય। તો આ ચાર પ્રકારની ભક્તિ સમજાવતા કહ્યું તામસ ભક્તિ, તો કે આ જેટલા શત્રુઓ અને અસુરો છે ને જે ભગવાનને વેર ભાવે ભજે છે એ બધા તામસ ભક્તો છે। હવે આપણે લાગે વેરને પણ ભક્તિ કહી છે, જેના થકી મન ભગવાનમાં લાગી જાય એનું નામ ભક્તિ। તો આ અસુરોને વેર ભાવે મન ભગવાનમાં ગયું તો ભગવાને એને પણ તામસ ભક્તિ કહી, જે લૌકિક કામનાથી ભગવાન પાસે જાય છે એ રાજસ ભક્ત છે, મારું કામ થઈ જાય, મારા સંસારના દુઃખો દૂર થઈ જાય। ત્રીજું સાત્વિક ભક્તિ, જે મુક્તિની ઈચ્છાથી ભગવાન પાસે જાય એને સાત્વિક ભક્તિ કહે। અને ચોથું જે કેવલ પ્રભુને સુખ થાય એના માટે ભગવાનને ભજે છે કે હું શું કરું કે મારા પ્રભુને પ્રસન્નતા થાય એ નિર્ગુણ ભક્તિ કહેવાય। જે ગોપીજનોની ભક્તિ કહી બોલો આવતું ને કથામાં કે પેટ દુખે છે મારું, ભગવાન એમ કહ્યું કે કોઈ ભક્તની ચરણ ધૂલી લાવી આપો, અને બધા પાસે નારદજી ગયા, બધા કે અમારી ચરણ ધૂલી કોઈ ભગવાન લે અમને તો નરકમાં જગ્યા ન મળે, અમે ના આપી, કોઈ આપવા તૈયાર ન થયો। ત્યારે કહ્યું કે હવે ગોપીઓ પાસે જાઓ, ગોપીઓ પાસે નારદજી આવ્યા, કહ્યું કે ચરણ ધૂલી અરે ટોપલા ભરી ભરીને લઈ જાઓ, ભલે તે નરકમાં જગ્યા અમને ન મળે પણ પ્રભુનું દર્દ જતું હોય તો અમે નરકમાં જવા તૈયાર છે। આ નિર્ગુણ ભક્તિ કહેવાય કે જ્યાં કેવલ ને કેવલ પ્રભુના સુખનો, એટલે જ પુષ્ટિ માર્ગમાં એક બહુ સુંદર શબ્દ છે તત્સુખ,
સેવામાં બહુ મહત્વનો આ શબ્દ છે તત્સુખનો વિચાર. તત્સુખ એટલે જેમાં પ્રભુનું સુખ હોય એને સેવા કહેવાય. સતત વૈષ્ણવે તત્સુખનો વિચાર કરો. આ કરવાથી પ્રભુ રાજી થશે, પ્રભુને પ્રસન્નતા થશે. મને આમ ગમે ને મને આમ મજાવે, મને આવા જોવા ગમે એમ કરીને પ્રભુને ગમે તે ધરાઈ દેવું એ ઉત્તમ પક્ષ નથી ભક્તિ. હું જે ધરાવું, હું જે આરોગાવું, હું જે પ્રભુને આપું એમાં પ્રભુને આનંદ છે, પ્રભુને ગમે છે, અને એ ધરવું એ પુષ્ટિ માર્ગીય ભક્તિ છે. જેમાં તત્સુખ નો વિચાર સેવામાં આ બે વિચાર બહુ જરૂરી છે. એક સુકોમલતાનો વિચાર અને બીજો તત્સુખનો વિચાર. આ જો બે ભાવ મનમાં નહીં હોય તો સેવાનો આનંદ પ્રભુને નહીં આવે. પહેલો સુકોમલતા, મારા લાલન મારા પ્રભુ અતિશય કોમળ છે, અને અતિશય કોમળ છે એટલે એમને કેમ પોઢાવવા, કેમ જગાવવા, કેમ સ્નાન કરાવવા, કઈ રીતે વસ્ત્રો ધરાવવા, કઈ રીતે શિંગાર ધરાવવા, આ બધામાં વિવેક રાખવામાં. ખાલી ચળકતું ને સારું દેખાય એ શિંગાર નહીં, પણ જે ધરીને ઠાકોરજીને સુખ થાય એને શિંગાર કહેવાય. એટલે સતત એટલે પ્રભુને કેમ પધરાવવા જોઈએ. ઘણા તો ડોકથી લઈને આપેલો અમારા લાલા, તાકે રમકડું છે. ઘણા તો શિંગાર કરતા હોય તો યોગના બધા આસનો કરાવી નાખે ઠાકોરજી, આમ ફેરવે આમ ફેરવે ના, છેલ્લે નુપુર ધરાવવા તો શીર્ષાસન કરાવી નાખે. પ્રભુને થાય કે આખો યોગાસન મારે કરવાનો, એ રીતે શિંગાર કરે. એટલે ત્યારે શિંગાર કરતા હોય લાલન સીધા રહેવા જોઈએ, ધરાવતા આપણને આવડવું જોઈએ, કુશળતા આપણી અંદર હોવું જોઈએ. સ્નાન કરાવો, શિંગાર ધરો, વસ્ત્ર ધરો. વસ્ત્ર પણ આપણે ત્યાં એટલે ચીરા વાઘા આવે, એટલું ફ્રોક જેવું દેખાવામાં સારું લાગે, પણ એ આપણને સારું લાગે છે, એમને પહેરવામાં સારું લાગે. એટલે જ આપણે ત્યાં